રિવરફ્રન્ટ અત્યારે આપણે જોઈ રહ્યા છે એનો આઈડિયા ફ્લોટ અર્લી 60s માં થયો. ગ્રેટ શો ફોર અમદાવાદ રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રી એન્ડ ફોર ઓલ અમદાવાદીઝ કે વોટ કાઇન્ડ ઓફ પ્રોજેક્ટ સુપર બિલ્ટ અપ અને રેરા એરિયાનો. બટ ઇટ ઇઝ નોટ પાર્ટ ઓફ હિઝ હાઉસ. એ 60 થી વધારે ડેવલપર હતા એ બધા રેરા એરિયા પ્રમાણે જ ત્યાં આગળ સેલિંગ મિકેનિઝમને એડેપ્ટ કરી. એઝ ઓફ ટુડે જેટલા પાસ્ટ લીડર્સ છે જે મહેનત કરીને ક્રેડાઇન અમદાવાદ ગાઈડનું નામ કર્યું છે, આઈ થિંક વી ડોન્ટ નીડ ટુ ગીવ અ ઇન્ટ્રોડક્શન. તો અમદાવાદમાં જે વસ્તુ છે એ ભાગ્યે જ કોઈ શહેરમાં છે, બટ અમદાવાદી પોતે અને અમદાવાદ એઝ અ સિટીની જે વેલ્યુ થવી જોઈએ એની નથી. મારું અમદાવાદ જે ભાવના છે એને એક નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધી લઈ જવાની તક છે હવે. લેડીઝ એન્ડ જેન્ટલમેન, વેલકમ ટુ અનધર એપિસોડ ઓફ ટ્રેક કોન્વર્સેશન્સ. ટુડે વી હેવ વિથ અસ મિસ્ટર ધ્રુવ પટેલ, અ ડાયનામિક સેકન્ડ જનરેશન ઓન્ટરપ્રનોર ફ્રોમ ધ ફેમિલી ઓફ પાયોનિયર્સ ઓફ બિઝનેસીસ. With degrees in international marketing management from London and family business from Harvard University, plus a fashion designing diploma from NIFT, Dhruv's educational background is as diverse as it is impressive. Heading Shri Ami Corporation, Ahmedabad's first organized real estate firm since 1960, Dhruv Patel has been pivotal in developing over 40 projects in the city. He also leads Diamond Textile Mills Private Limited, a renowned and globally present textile firm with a 40 years legacy. Dhruv Patel's leadership extends to significant roles in many other business development organizations. Currently, Mr. Dhruv Patel is president of CREDAI Ahmedabad Gaihead and is also actively participating in CREDAI Gujarat, Confederation of Indian Industries and Gujarat Chamber of Commerce and Industries. Dhruv Patel is also a sports enthusiast with a passion for billiards and cricket and has represented Gujarat in national level competitions. Dhruv bhai, thank you very much for coming to Trek Conversation and coming to our office. It's a privilege to have you here. Thank you. To start the question, Dhruv bhai, I just would like to ask you one thing. Tamara family background, tamara educational background, how you grew up, if you can just shed some light on that. I am the fourth sibling actually. Mara tron behen chhe ane hu fourth sibling, brother chu. My father is an entrepreneur. Okay. And I am a second generation entrepreneur. And my father's age is 85. So, wow. You are the youngest out of all four? Yes. Okay. Yes. All right. And I have the advantage of the experience that he has. Absolutely. Because badana dada e umar na hoy generally. Barabar. Mara father se. So I am lucky in that way. And he's always been into real estate and textiles. Okay. Real estate because it was his passion. And we mostly say that Ami Corporation, my company, correct, started by my father, is the first organized real estate developer of the city. And Ami Corporation naam bahut junu che ane bahut milestone projects karela che. If you can talk about those projects also. Yeah, etle he started in early 60s ane tyare organized development natu thatu. Correct. તો જે ઓર્ગેનાઇઝ ડેવલપમેન્ટ એઝ અ ડેવલપર જે એક જગ્યા લે, એ જગ્યા લઈને પછી એની અંદર હાઉસિંગ બનાવે, એ કમર્શિયલ બનાવે અને સેલ કરે, એ કન્સેપ્ટ ઓર્ગેનાઇઝ મારા ફાધરે કર્યું. અને ઇન ધ અર્લી 60s આઈ થિંક સમથિંગ વેરી ફ્યુ પીપલ નો કે જે રિવરફ્રન્ટ અત્યારે આપણે જોઈ રહ્યા છે એનો આઈડિયા ફ્લોટ અર્લી 60s માં થયો. અચ્છા, શું વાત છે, આટલો જૂનો કોન્સેપ્ટ છે. ઓકે. અને મારા ફાધર ત્યારે બોમ્બે ગયા હતા અને આ જે પર્લ્સ નેકલેસ જે છે આપણો, કરેક્ટ, નેપિયન સી રોડ થી લઈને પેલી તાજ, કરેક્ટ, સુધીનો જે વિચ વોઝ અ ડ્રીમ, સી ફેસ હતું એ જોઈને આવ્યા હતા. અને પહેલી અમદાવાદની અંદર રોયલ અપાર્ટમેન્ટ સ્કીમ જે રિવર ફ્રન્ટને ફેસિંગ ખાનપુરમાં અર્લી 60s માં બનાવી હતી. શું વાત છે. સો દેટ વોઝ ધ ફર્સ્ટ હાઈરાઇઝ બિલ્ડિંગ ઓફ ધ સિટી ઓફ અમદાવાદ, રાઈટ. અને ત્યારે તો બિલ્ડિંગના હાઈરાઇઝના બાયલોઝ જ હતા. રિવરફ્રન્ટ એ વખતે બનવાનું હતું તો એ એન્વિઝન કે ભાઈ આવું પેલું બોમ્બે જેવું થશે, આપણું રિવરફ્રન્ટ થશે તો આ ધીસ માઇટ બી અ વેરી ગુડ ડેવલપમેન્ટ સ્કીમ, યુ નો, વેરી નાઇસ. એટલે દેટ ઇઝ સમથિંગ હી સ્ટાર્ટેડ અર્લી, રાઈટ. દેન એઝ અ ફેમિલી બિઝનેસ વી હેવ ઓલવેઝ બીન ઇન ટુ ટેક્સટાઇલ, કારણ કે અમદાવાદ વોઝ ધ મેન્ચેસ્ટર ઓફ ઇન્ડિયા, એવરીબડી ન્યુ. એટલે દરેક એવું કહેવાય કે દરેક ઘરમાંથી એક જણ તો ટેક્સટાઇલમાં હોય, બરાબર, અમદાવાદમાં. એટલે વી હેવ મેન્યુફેક્ચરિંગ ઇન ટેક્સટાઇલ્સ બાય ધ નેમ ઓફ ડાયમંડ ટેક્સટાઇલ્સ ઓલ્સો. ઓકે. સો
like my father, I've also been into two businesses. Okay. Real estate and textile. Okay. So tame to pachi tame pehla tamaro your first shot was real estate ke textile? હું 2001 માં મારું પોસ્ટ ગ્રેજ્યુએશન લંડન થી કરીને આવ્યો. ઓકે. એના પછી આઈ સ્ટાર્ટેડ ઓફ વિથ ટેક્સટાઇલ્સ. ઓકે. ફોર 4 યર્સ. ઓકે. એન્ડ 2005 માં આઈ પુટ અપ માય ફર્સ્ટ રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ. ઓકે. ઓફકોર્સ અમારા બે ધંધા હતા એટલે આઈ હેડ ધેટ લિબર્ટી. રાઈટ. સો 2005 થી મેં ડેવલપમેન્ટ ચાલુ કર્યું. રાઈટ. સો આફ્ટર યોર એન્ડ યોર એજ્યુકેશનલ બેકગ્રાઉન્ડ એઝ પર ઇન્ટ્રોડક્શન ઇઝ રિયલી રિયલી લોંગ ક્વોલિફિકેશન્સ ધેટ યુ હેવ. અને પછી તમે ફેમિલી બિઝનેસ ડાયરેક્ટલી યુ કેમ ટુ ધ ફેમિલી બિઝનેસ. I started with textiles and then you came into the real estate industry. Yes. Brilliant. Tamara family atla varsho ma bahut projects develop karela che. Some of the projects that you really like that has been developed by your family. Tamara je favorite projects ko tame kahi shak tame riverfront na project ni vaat kari ena shivay na koi projects tame. Just to give you an idea, my father before vacant land ceiling act came up, je 75 ma ayo. Ena pa you cannot hold large parcels of land. Correct. Itle ame loko e vakte textile ma divert thaya. Okay. કારણ કે રિયલ એસ્ટેટનું રો મટીરિયલ ઇઝ લેન્ડ. કરેક્ટ. અને ઇફ યુ કેનોટ હોલ્ડ લાર્જ પાર્સલ્સ ઓફ લેન્ડ તો વોટ ડઝ ઇટ મીન. એટલે એના લીધે અમે લોકો ટેક્સટાઇલમાં આવ્યા. પણ બિફોર ધ વેકન્ટ લેન્ડ સીલિંગ એક્ટ અમદાવાદમાં 50-1000 સ્કીમ મારા ફાધરે ફિનિશ કરી દીધી હતી. શું વાત છે. જે આજે પણ કોઈ ડેવલપરે 50 સ્કીમ કરી હોય એવા ઘણા ઓછા હશે. યસ. સો હી વોઝ સો એગ્રેસિવ અને સક્સેસફુલ. અને ડ્રાઇવિંગ છે તો ત્યાં આગળ ડ્રાઇવિંગ અપાર્ટમેન્ટ ડ્રાઇવિંગ સોસાયટી છે. કરેક્ટ. અંકુર તમને બધા આપણે જાણીએ છીએ. બરાબર. એ અંકુર બેઝિકલી એરિયાનું નામ એટલે પડ્યું કારણ કે અંકુર સોસાયટી અમે બાંધેલી છે. અચ્છા. ઓકે. એ જ રીતે રોયલ અપાર્ટમેન્ટ્સ ખાનપુર વિચ ઇઝ ધ ફર્સ્ટ હાઈ રાઈઝ બિલ્ડિંગ ઓફ ધ અમદાવાદ સિટી. એટલે આ બધા અમારા પ્રોજેક્ટ જે છે 60s ટુ 80s 90s ના જે લેન્ડમાર્ક પ્રોજેક્ટ્સ હેવ બીન ડેવલપ્ડ બાય યોર ફેમિલી. ધેર ઇઝ ક્વાઇટ અ ફ્યુ સોસાયટીઝ જે અમારા સોસાયટીના નામથી એરિયાનું નામ પડે. કરેક્ટ. બીકોઝ વી આર ધ ફર્સ્ટ વન્સ ટુ સ્ટાર્ટ ઇનિશિયેટ ધેટ એરિયા ઓફ ડેવલપમેન્ટ. કરેક્ટ. અત્યારે ધ્રુવભાઈ તમે તમારા જે પ્રોજેક્ટ્સ અત્યારે જે તમે ડાયરેક્ટલી કામ કરી રહ્યા હો એવા કોઈ પ્રોજેક્ટ્સ ઉપરની કોઈ ઇન્ફોર્મેશન? અત્યારે મારા બે પ્રોજેક્ટ ચાલુ છે. ઓકે. એક છે નિકોલમાં. ઓકે. યા વન ઓફ અવર મેન્યુફેક્ચરિંગ વોઝ ધેર ફોર ટેક્સટાઇલ એટલે અમે એ બંધ કરીને ત્યાં આગળ કમર્શિયલ મૂક્યું છે. નાઇસ. તો એ અમારા ઈસ્ટ અમદાવાદમાં ચાલે છે. રાઈટ. અને એક અહીંયા બોડકદેવ પાસે અતિથિના પેટ્રોલ પંપની સામેની લેન છે એઆઈએસની એમાં મારા રેસિડેન્શિયલ અપાર્ટમેન્ટની સ્કીમ છે. Which we just started. Very nice. Congratulations for that. Thank you. Dhrubhai, apart from doing business, you are doing a lot of, you're giving a lot to the industry back also. And atyare tamaro role che as a president of CREDAI Ahmedabad Gaihead. So if you can just tell us, ke tame tamaro role, tamaro as an organization, CREDAI Ahmedabad Gaihead, what this organization is doing at large for the industry. And tamaro role any andar. Yeah. Hele, Gaihead, je naam thi chalu thi tu. Hove it is Ahmedabad. ક્રેડાઈ અમદાવાદ ગાયડ થઈ ગયું હવે. પણ ગાયડ વોઝ ફાઉન્ડેડ ઇન 1980 અને ઇટ્સ અ 42-43 યર ઓલ્ડ ઓર્ગેનાઇઝેશન. બેઝિકલી કોઈ પણ ઇન્ડસ્ટ્રીના વોઇસ માટે, એડવોકસી માટે, પોલિસી માટે કે કંઈ પણ પ્રોબ્લેમ ફેસ થતા હોય એના માટે આવી ઓર્ગેનાઇઝેશન બનતી હોય છે. કરેક્ટ. વિથ ધેટ સેમ થોટ ગાયડની પણ રચના થઈ હતી 1980માં. અને એ વખતે અનિલ કાકા, અનિલ બકેરી છે, નટુભાઈ નોબલ છે, મારા ફાધર છે, પાર્શ્વનાથ વાળા જયંતિભાઈ છે, એ રીતે એ પાંચ મિત્રો હતા. અને કોમેડરી બહુ સ્ટ્રોંગ હતી એ લોકોમાં. અત્યારે પણ ફોર્ચ્યુનેટલી અમારી જબરજસ્ત છે. પણ એ લોકોએ ભેગા થઈને આ સંસ્થાનું બંધારણ કરીને રચના કરી હતી. અને એ દિવસથી લઈને આજ દિન સુધી આઈ થિંક એઝ ઓફ ટુડે જેટલા પાસ્ટ લીડર્સે જે મહેનત કરીને ક્રેડાઇ અમદાવાદ ગાઈડનું નામ કર્યું છે, I think we don't need to give an introduction anymore. Absolutely. Because we know that they are doing a good job. Correct. It's for the industry, for everyone. For correct. Say. Correct. અને જે લેન્ડમાર્ક જે આપણો પ્રોપર્ટી શો થાય છે એની તો કોઈ વાત કરવાનો જરૂરત નથી. કારણ કે અમદાવાદ આખું અમદાવાદ રાહ જોતું હોય છે આ ઇવેન્ટ માટે. અને ઇટ ઇઝ અ ગ્રેટ શો ફોર અમદાવાદ રિયલ એસ્ટેટ ઇન્ડસ્ટ્રી એન્ડ ફોર ઓલ અમદાવાદીસ કે વોટ કાઇન્ડ ઓફ પ્રોજેક્ટ્સ કઈ લેવલનું કામ કરી રહ્યા છે ડેવલપર્સ. કારણ કે એ ડેવલપર્સનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ થઈ રહ્યું છે એ ડાયરેક્ટલી ઇમ્પેક્ટ કરે છે ટુ ઓલ ધી સિટીઝન્સ ઓફ અમદાવાદ સિટી. તમારા કોઈક અત્યારે જે તમે એઝ અ પ્રેઝિડન્ટ ઇન અંડર યોર લીડરશીપ વોટ ક્રેડાઇ અમદાવાદ ગાહેડ ઇઝ ગોઈંગ ટુ ડુ ઇન યોર લીડરશીપ, વોટ આર સમ ઓફ ધ કી ઇનિશિયેટિવ ધેટ યુ હેવ ટેકન ઓર યુ આર ગોઈંગ ટુ ટેક, એના વિશે કોઈક વાત કરી શકો તમે? રાઈટ. મારી નવી જે ટીમ છે વેર I was bestowed upon as a president of CREDAI Ahmedabad Gaihead in October end માં સ્ટાર્ટ થયું છે. સુધી 2-3 મહિના થયા છે. બટ વન થિંગ ટુ નોટ ઇઝ કે અમારું જે બોર્ડ છે આખું ક્રેડાઈનું, એની એવરેજ એજ ઇઝ બિલો 40.
Also, generation Y is very active, which is nice. So that means that the kind of zeal, energy, right, and even the vision that we have as a team, correct, is absolutely amazing. In the 3 months, not that we have done a lot of stuff, but we have done one big thing, which I'm sure most of the Ahmedabadis know by now, is that we, in the interest of the public, in the interest of the citizens of the city, in line with the law, right, and also for the development and betterment and better transparency, trust building of the industry, we took up the RERA carpet or RERA area selling mechanism. Right. આપણા ત્યાં અત્યાર સુધી ટ્રેડ પ્રેક્ટિસમાં સુપર બિલ્ડ અપ ઇઝ ધ નોર્મ ઇન વિચ પ્રાઇઝિંગ ઇઝ કોટેડ ઓર સેલિંગ હેપન્સ, બટ બાય ધ RERA એક્ટ પોસ્ટ 2017 તો આપણે બધા RERA પ્રમાણે વેચતા આવેલા જ છે, પણ પેલી ટ્રેડ પ્રેક્ટિસ જે હોય એ ચાલુ જ હતી. એટલે વી એઝ અ ટીમ ટુક અ કોલ કે ઇટ ઇઝ અબાઉટ ટાઈમ ફોર અમદાવાદ, કે ભાઈ આપણે વધારે ટ્રસ્ટ, વધારે ટ્રાન્સપરન્સી, એપલ ટુ એપલ કમ્પેરિઝન કરીને ગરાગ મકાન ખરીદી શકે, ઓફિસ લઈ શકે વિથ ફૂલ ક્લેરિટી એ કરી શકે, એના માટેનું અમે લોકોએ ઇનિશિયેટિવ લીધું. અને અમને ફ્રોમ ધ સિટીઝન્સ ઓવરઓલ પ્રોપર્ટી શોમાં જે 60-70 ડેવલપર હતા એ બધાએ RERA એરિયા પ્રમાણે જ ત્યાં આગળ સેલિંગ મિકેનિઝમને એડેપ્ટ કરી. પ્રેસે પણ બહુ સારો સપોર્ટ કર્યો, એન્ડ વી આર સીઈંગ દેટ ધીસ is going to be a game changer for Ahmedabad as a city. Absolutely, it's a very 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 welcomed decision of your organization and everybody's happy about it. Quickly apna audience mate tama khali je difference samjavsho super built up ane RERA area no. Ama kevu che ke aaje koi pan ek makan ek example lai ek project ni andar koi pan ek makan kharide che to e makan ni andar rehne to eni char diwal male che, correct, 2 bedroom apartment 50 lakh ma for example le che, correct, to eni sivai ni there are lot of construction activities that happen in that premises, from a basement to the utilities to the parking, correct, to the staircases, lift, bore wells, security cabin, clubhouse, so the list goes on, correct, which is a packaged thing in terms of what the buyer of that two bedroom apartment gets. Barabar. But that constructed area is going to be transferred to him only, right, but it is not part of his house. બરાબર છે. એટલે સુપર બિલ્ડઅપ હતું કે ભાઈ તમને તમારો ઘર આટલું મળે છે, પણ એની આજુબાજુનું જે બાંધીએ છે કોમન એમિનિટીઝ નો આટલો શેર મળે છે તમને, ધેટ ઇઝ પેકેજ્ડ ઇન અ ફોર્મ ઓફ અ સુપર બિલ્ડઅપ એરિયા, કરેક્ટ. હવે પ્રોબ્લેમ શું થતો હતો, કોઈ એક પાર્કિંગ આપે, કોઈ બે પાર્કિંગ આપે, કોઈ ચાર પાર્કિંગ આપે, બેઝમેન્ટ ઓછું વધારે હોય, ફેસિલિટીઝમાં ચેન્જ હોય, એ પ્રમાણે બધાનું કન્સ્ટ્રક્ટેડ એરિયા ચેન્જ આવે. બરાબર. અને એ ચેન્જના લીધે સુપર બિલ્ડઅપ એરિયાના પર્સન્ટેજમાં પણ ફરક આવે, કરેક્ટ. એટલે ડેવલપર તો એની રીતે કરે જ છે, બરાબર. પણ જ્યારે કોઈ કસ્ટમરને કમ્પેર કરવું હોય કે એક એરિયાની અંદર ત્રણ સ્કીમ એને ગમી છે, તો એ સ્કીમની અંદર શું મળે છે એક્ચ્યુઅલ એને, કરેક્ટ, તો સમટાઇમ્સ ધેર ઇઝ અ એમ્બિગ્યુટી ઇન ટર્મ્સ ઓફ ધ સુપર બિલ્ટ અપ એરિયા એન્ડ ધ સ્ક્વેર ફીટ હી ગેટ્સ, કરેક્ટ. તો આ RERA એરિયા વિચ ઇઝ અ વેરી ક્લિયરલી ડિફાઇન્ડ ઇનર વોલ્સ ઇન્ક્લુડેડ એન્ડ એક્સક્લુડિંગ ધ આઉટર વોલ્સ ઓફ ધ અપાર્ટમેન્ટ, ધ કાર્પેટ એરિયા ઇઝ અ RERA કાર્પેટ એરિયા, બરાબર. પ્લસ વોશ છે, બાલ્કની છે, ઇન સમ કેસીસ ટેરેસીસ પાસ કરાયેલા હોય તો એ પણ છે. ઓકે. તો એનું જે કાર્પેટનો ટોટલ વાર હોય એને અમે RERA એરિયા કહીએ છીએ. ઓકે. એટલે ખાલી જે એક ફરી એક RERA કાર્પેટ અને RERA એરિયા આનો બી એક ડિફરન્સ. RERA કાર્પેટ એઝ પર ધ RERA એક્ટ ઇઝ ઓનલી ધ હાઉસની ઇનર એરિયા. ઓકે. એની અંદર બાલ્કની પણ ના આવે, વોશ પણ ના આવે, કોક કેસની અંદર જે ટેરેસ આવતું હોય એ પણ ના આવે. જે તમે ઓબ્વિયસલી તમારા પર્સનલ કન્ઝમ્પશન માટે છે તો પણ કેલ્ક્યુલેટ નથી થતું RERA કાર્પેટ ના, એમાં ટર્મિનોલોજી અલગ છે. ઓકે. RERA એક્ટ જે છે 2017 માં, એમાં RERA કાર્પેટ, વોશ, બાલ્કની, ટેરેસ એના ટર્મિનોલોજી અલગ છે. ઓકે. હવે હું કાર્પેટ RERA બોલું કે RERA કાર્પેટ બોલું તો પેલા એક્સક્લુડ થઈ જાય, એટલે ટેકનિકલી ખોટું થઈ જાય. એટલે વોટ વી મીન વેન વી સે RERA એરિયા મીન્સ ધ એરિયા એઝ પર RERA. કસ્ટમરનો શું બેનિફિટ છે તમે સમજાયું, ડેવલપરની સાઈડનો કોઈ બેનિફિટ, આ એક બિગ ઇનિશિયેટિવ, ડેવલપર્સ આટલા બધા ડેવલપર્સ ભેગા થઈને ડિસિઝન લીધું છે, તો વોટ ઇઝ ડેવલપર્સ લુકિંગ ટુ કમ આઉટ ઓફ ધીસ ઇનિશિયેટિવ, કે આ તો આટલું ઓલ્ડ ડિસિઝન લીધું છે આટલા વર્ષો પછી, તો એનું બેનિફિટ ડેવલપર શું જોઈ રહ્યા છે? ડેવલપર માટે બે વસ્તુ બહુ મોટી બેનિફિટ છે. નંબર વન,
એપલ ટુ એપલ કમ્પેરિઝન થાય, એટલે કસ્ટમર જ્યારે કમ્પેર કરે કે મારી પ્રોપર્ટીની સામે બીજાની પ્રોપર્ટી, તો પહેલાં શું થતું હતું કે ઇફ આઈ એમ ગિવિંગ અ બિગ ક્લબ હાઉસ અને જીમ અલગ આપું છું અને કોમ્યુનિટી એરિયા પણ આપું છું, બરાબર, અને હું કહેતો હતો ભાઈ મારું 42% સુપર બિલ્ટઅપ એરિયા, કરેક્ટ, અને બાજુમાં બીજી કોઈ સ્કીમ હોય જે આ ફેસિલિટી ના આપતું હોય, આઈ એમ શ્યોર એ 40% ચાર્જ કરતું હોય, પણ મારું 2% વધારે દેખાય, કસ્ટમરને એવું લાગે કે હું આના 2% જે મને મળતું નથી સુપર બિલ્ડઅપના ફોર્મમાં મળે છે અને હું એના પૈસા વધારે આપું છું, બરાબર. એના બદલે હવે શું થશે કે જે નેટ એરિયા અપાર્ટમેન્ટનો છે મે બી 100 square meter, તો 100 square meter મારો અને બાજુવાળાનો સેમ થઈ ગયો, રાઈટ. હવે મારો પ્રાઇસ વધારે હશે, રાઈટ, બટ દેન આઈ વિલ બી એબલ ટુ એક્સપ્લેન ધેમ કે ભાઈ મારામાં આ ફેસિલિટીઝ એડિશનલ તમને મળે છે, ધેટ ઇઝ વાય આઈ એમ ચાર્જિંગ સે 2 lakh rupees મોર, રાઈટ, અને ધ અધર પર્સન ઇઝ ચાર્જિંગ 2 lakh rupees લેસ. પહેલા શું થતું હતું, ભાવ સેમ નો સેમ રહેતો હતો, કરેક્ટ, પણ જે વેલ્યુ ડેવલપર કસ્ટમરને આપતો હતો એ સારી રીતે દર્શાવી નતો શકતો, ડાયલ્યુટ થઈ જતી, ડાયલ્યુટ થઈ જતું, કરેક્ટ. આપણે ગાડીઓ લેવા જઈએ છીએ, આજે BMW લેવા જઈએ તો 3 સિરીઝ સાદી એ મળે, 2 લિટર પછી 3 લિટર એન્જિન મળે, એટલે એમ પેકેજ સાથે મળે, એને એના પ્રાઇસ તમને અલગ મળે, પણ એની બેઝ સેમ હોય છે, બરાબર છે. હવે શું થયું, આ રેરા એરિયાથી એક બેઝ સેમ થઈ ગયો, કરેક્ટ. નાવ વોટ એઝ અ ડેવલપર આઈ પુટ ઇન માય પ્રોડક્ટ એન્ડ વોટ આઈ પ્રાઇસ ફોર ઇટ, આઈ વિલ બી એબલ ટુ શો ધ વેલ્યુ ધેટ ધ કસ્ટમર વિલ ગેટ. Brilliant. અને અગર મારું સારું હશે તો એ મને આપશે, કરેક્ટ, અને કોઈને બજેટ કન્સ્ટ્રેન્ટ હશે તો વેલ ઇનફ, એ જાય બીજા જોડે, કરેક્ટ, એમના બજેટ પ્રમાણે એમના પ્રેફરન્સ પ્રમાણે, પણ ધે નો કે ભાઈ મને આમાં શું મળે છે અને આમાં શું મળે છે, કરેક્ટ, જે અત્યાર સુધી ઘણી વાર તકલીફ પડતી હતી, બરાબર છે. તો એટલે એક આનાથી ટ્રાન્સપરન્સી આવશે, આનાથી વેલ્યુ એડિશન થશે, કરેક્ટ. જે પ્રોજેક્ટ આવતા 2-3 વર્ષમાં આપણે બધા જોઈશું કે જે પ્રોજેક્ટમાં સારી ફેસિલિટી જશે ને એના ભાવે વધારે મળતા થશે. 100% સાચી વાત છે. અને અત્યારે ઘણા બધા કસ્ટમર્સ જે આ વસ્તુ સમજતા નથી, આ ટેકનિકલ ડિફરન્સ સમજી નથી શકતા, એ લોકોને એવો વિચાર આવે છે કે હવે અમને સુપર બિલ્ટઅપની જગ્યાએ આટલું જ નાનું અપાર્ટમેન્ટ મળશે અને પ્રાઇસ એની જ પે કરવાની, જે એવું નથી, અપાર્ટમેન્ટ તો એ જ મળે છે તમને, ખાલી કેલ્ક્યુલેશનનો ડિફરન્સ છે કે કઈ રીતે તમે ગણો છો એનો ફરક છે, બાકી સાઈઝ તો તમને જે મળે છે એ જ મળે છે. હવે મળી વેચીશું રેરા એરિયા પ્રમાણે જે ફિઝિકલી તમે વેરીફાઈ કરી શકો, પણ સાથે અમે બતાવીશું કે અમે બિલ્ટઅપ આટલું કરી રહ્યા છે, જે આ બધી વસ્તુ જે પહેલા મેં કીધી, કરેક્ટ, એ બાંધીએ તો છે, કોમન એમિનિટીઝ તો તમને મળે જ છે, હા, એટલે એ તો દેખાશે, એટલે ટ્રાન્સપરન્સી વધશે, કરેક્ટ, ટ્રસ્ટ વધશે, કરેક્ટ. અને અત્યારે એઝ અમદાવાદ જોવા જઈએ, એઝ અ સિટી જોવા જઈએ, તો ધેર ઇઝ અ લોટ ઓફ માઇગ્રેશન, લોટ ઓફ પીપલ આર કમિંગ ફ્રોમ આઉટસાઇડ, કરેક્ટ. બહારનું માણસ અહીંયા આવે તો અહીંયા સુપર બિલ્ડઅપ કેમ છે, કેટલું છે, એ બધું સમજાવવાનું કોનું કામ, સાચી વાત. અને એને એવું લાગે કે ભાઈ અહીંયા આગળ કરાય ના કરાય એ થાય, એના કરતાં આ થશે, જેટલી ટ્રાન્સપરન્સી વધશે એટલી ઓપોર્ચ્યુનિટી એઝ અ ડેવલપર, કરેક્ટ, અમને મળશે કે લોકો વધારે એગ્રેસિવલી, વધારે ઓપનલી, કન્ફ્યુઝન વગર, કોન્ફિડન્સથી ઇન્વેસ્ટ કરશે, અને ઇન્ડસ્ટ્રીની પણ છબી મજબૂત થતી જાય, એબ્સોલ્યુટલી, ધેટ ઇઝ અ ઇન્ટેન્શન, વી સ્ટાર્ટેડ ઓફ, ધેર લોટ ઓફ બેનિફિટ્સ ઇન વોટ વી ડીડ ધીસ રેરા એરિયા, બટ ધ બિગેસ્ટ બેનિફિટ ધેટ વી સો એઝ અ યંગ ટીમ એટ ક્રેડાઇ અમદાવાદ ગાઈડ ઇઝ કે ભાઈ આ કસ્ટમરનો ટ્રાન્સપરન્સીનો જે ફાયદો છે અને એપલ ટુ એપલ કમ્પેરિઝન કરી છે, ઇઝ સમથિંગ વિચ ઇઝ અ બિગ ટેક અવે ફોર ધ ફ્યુચર ડેવલપમેન્ટ ઓફ ધ સિટી. સુપર, બ્રિલિયન્ટ. ધ્રુવભાઈ, તમે એઝ અ યુ આર વન એવિડ બિઝનેસ મેન, યુ આર ઓલ્સો ડુઇંગ લોટ ઓફ ગિવિંગ વર્ક ફોર યોર ઇન્ડસ્ટ્રી અગેન, ફોર યોર પર્સનલ રિક્રિએશન, ફોર યોર પર્સનલ સેલ્ફ એન્ટરટેનમેન્ટ, when you are not sleeping, when you are not working, what do you do? I have always been active in terms of, I'm not a laid back person, yes, I want to relax and have a good time of my own, but I have always been active, either I am doing sports or either I am doing some kind of adventure, nice. When I'm not working or sleeping. Right. And what kind of sports and what kind of adventure? I am not specific to only one sport. I play a lot of sports, but of course cricket, so it goes without saying. Absolutely, Indian DNA ma jai jai. It's in the blood. Correct. I would say, and I always laughingly said ke I say is ke bhai hum da India ni andar chhe ne actually God to ek hai Sachin Tendulkar. કારણ કે કોઈ રિલિજન, કોઈ પોલિટિક્સ, કશું કોઈને ભેગું નથી કરતું. સચિન જયારે રમતો હોય ને ત્યારે આખું ઇન્ડિયા, કરેક્ટ, એક જ સાથે થાય. ઓનલી પર્સન મે બી વિરાટ કોહલી ઇન ટુડેઝ ટાઈમ, કરેક્ટ, દે આર ધ પર્સન હુ વુડ યુનાઇટ ધ એન્ટાયર કન્ટ્રી. એટલે ક્રિકેટ ઇઝ નોટ અ સ્પોર્ટ, ઇટ્સ અ રિલિજન ઇન ઇન્ડિયા, કરેક્ટ. એટલે સો ક્રિકેટ ઓફકોર્સ ઇટ કમ્સ નેચરલી. આઈ હેવ ઓલવેઝ બીન ઇન ટુ બિલિયર્ડ્સ એન્ડ સ્નૂકર. આઈ હેવ બીન અ નેશનલ પ્લેયર ફોર અ કપલ ઓફ યર્સ એઝ જુનિયર સિનિયર્સ ઇન અહેમદાબાદ એન્ડ ઇન્ડિયા લેવલ, ને ગુજરાતને રિપ્રેઝન્ટ કર્યું છે. એન્ડ અપાર્ટ ફ્રોમ દેટ, સ્કોશ ઇઝ સમથિંગ આઈ લવ. યુ લવ, ઓકે, નાઇસ, વેરી નાઇસ. Dhruvbhai, we have a tradition. Okay, sorry, before we go there, you mentioned adventure sports.
So any other, if you can just want to tell, what do you, which are your favorite ones? I as a person would always want to be in nature. અને કંઈકનું કંઈક નવું એક્સપ્લોર કરવાનું વર્ષોથી અમે કરીએ છીએ. એટલે કોઈ પણ દેશમાં અમે જઈએ કે ઇવન આપણા કન્ટ્રીની અંદર કાંઈ પણ કોઈ નવું એડવેન્ચર બને તો એ પહેલાં કરવાનું. પહેલાં જઈને કરીએ. વેરી નાઇસ. ઇટ કીપ્સ યુ યંગ. યસ, ઇટ કીપ્સ યુ યંગ. ઇટ કનેક્ટ્સ ટુ યોર સેલ્ફ. ધારો કે અમે ટ્રેક્સ પર જતા એ 8 days, 10 days ઓફ ટ્રેક, વિચ વેરી વેરી બેઝિક થિંગ્સ, જીવન જરૂરિયાત. એમિનિટીઝ તો શબ્દ ય ના બોલાય, પણ બેઝિકમાં ફાંફા હોય. રાઈટ. બટ દેટ 8 days યુ આર ઓન યોર ઓન એન્ડ ટ્રેક્સ પર અમે જતા તો 2-2, 4-4 કલાક સુધી કોઈ આગળ પાછળ ન હોય. યુ આર એટ યોર ઓન પેસ. બટ દેટ ઇઝ ધ ટાઈમ યુ ફાઇન્ડ યોર ઓન સેલ્ફ, યોર પીસ ઓર બ્લિસ વોટ યુ કોલ. દેટ ઇઝ સમથિંગ દેટ કીપ્સ મી ગોઈંગ. સો કીપ્સ વેરી ધ્રુવભાઈ, તમારી જર્ની હેઝ બીન વેરી ઇન્ટરેસ્ટિંગ સો ફાર. વન mistake or one lesson that you would have learned tamari atli journey ni andar that probably got taught you a good experience, that gave you a good experience and you came out stronger out of that, you quick share karvo hoy to tamare? I think learning is an ongoing process. એટલે હું 5 વર્ષ પહેલા કેવો હતો અને અત્યારે મારી જાતને જ વિચારું તો મને બહુ ફરક લાગે. સો લર્નિંગ્સ કમ બાય ફેલિયર્સ, બાય સીઈંગ પીપલ ડુઈંગ ગુડ થિંગ્સ ઓર લર્નિંગ આઉટ ઓફ સમવેર વેર યુ રીડ ઓર સમથિંગ. I think 2-3 vastu basic mara magaj ma je che which I try and follow is one ke, and it's a learning if you say je corona che. Okay, corona was a time where we know what we have all gone Correct. through, mentally, physically and emotionally in Right. some cases jangli takleef thi hoy. But I think corona taught me staying home is ke apni zaruriyat to bahu ochi che and still we survive very well. Have a good time with family. પછી ખાવા પીવાના લિમિટેશન્સ હોય, હરવા ફરવાના હોય, શોખના હોય કે ગમે તે હોય, માણસની રિક્વાયરમેન્ટ બહુ ઓછી છે. તો તમે ઓછા સાથે રહી શકો, ઇઝ સમથિંગ વિચ ઇઝ માય બિગેસ્ટ ટેક અવે ફ્રોમ કોવિડ ડેઝ વિચ આઈ ટુ. એન્ડ નાઉ આઈ ટ્રાય એન્ડ દેટ આઈ પ્રિફર, વિચ ઇઝ માય સેકન્ડ પોઈન્ટ, ઇઝ ટુ લીવ અ સિમ્પલ લાઈફ. આપણે બધી વસ્તુથી બહુ કમ્પલ્સિવ થઈ જતા હોઈએ છીએ અને એનાથી આપણી જ લાઈફ આપણે કોમ્પ્લિકેટ કરી દેતા હોઈએ છીએ. એટલે આઈ થિંક તમારી લાઈફ સિમ્પલ હોય, તમારી જરૂરિયાતો ઓછી છે, તો વધારે રિલેક્સ્ડ, વધારે હેપી રહેવા છે. ઇઝ વોટ આઈ એબ્સોલ્યુટલી વેરી વેલ સેડ, વેરી વેલ. સો મોસ્ટ ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ્સ ઇન લાઈફ આર ફ્રી, લાઈક યોર, એઝ યુ સેડ, ફેમિલી મેમ્બર્સ સાથેનો ટાઈમ છે. Those are the most important things that gives us a joy and we take it sometimes for granted. અને આજે 3 વર્ષ છે, હવે કોઈ કોવિડ યાદ નથી કરતું. કરેક્ટ. બાકી એ વખતે તેવું થયું, શું થશે શું નહીં. કરેક્ટ. ઇઝ ધ એન્ડ ઓફ એવરીથિંગ, મારા શોખનું શું, મારા ફરવાનું શું. એટલે દે વર બુકે ઓફ ક્વેશ્ચન્સ, બટ આજે બધા કોઈ યાદ નથી કરતું. એબ્સોલ્યુટલી. એટલે ધીસ ઇઝ સમથિંગ આઈ હેવ ઇવોલ્વડ વિથ. સુપર. Dhruvbhai, we have this tradition of doing rapid fire questions, so I'm going to ask you some questions which has to be rapid, quick answers on that. So we'll start with that. Your favorite day of the week and how does it look like? Sunday with my kids. Okay, lovely. Because that is the only time I get to be around them. Right, you have 3 kids. Yes. They're very young. Yes. Nice. Yes. Your favorite holiday, your favorite holiday destination? Actually, I have a very wide array of holidays that I take, from, like I said, Right. adventure to beach holidays with Right. Friends. And I love to walk and explore cities as well. Right. Me and my wife both. Right. એટલે અમે કોઈ પણ સિટીમાં, વી પ્રિફર ટુ સ્ટે ઇન અ સર્વિસ અપાર્ટમેન્ટ વિચ ઇઝ રાઈટ ઇન ધી હાર્ટ ઓફ ધ સિટી. Nice. અને પછી ઉતરીને ચાલીને જ ફરવાનું. Very nice. So you get the flavor of the local people. Correct. You get the flavor of the local food we try. Correct. અને ક્યાંક કંઈક કોઈક નાની ફેસ્ટિવલ કે કંઈક થતું હોય તો વી ટ્રાય એન્ડ મેચ દેટ ડેટ્સ એન્ડ ગો દેર. ઓ નાઇસ. એટલે એવું કંઈક અલગ એક્સપિરિયન્સ કર્યા કરતા હોઈએ. નાઇસ. અને આટલી જે તમે જગ્યા ઉપર ગયેલા છો, એમાં વોટ ઇઝ દેટ વન પ્લેસ દેટ યુ વુડ લાઈક ટુ ગો અગેન એન્ડ અગેન ટુ, દેટ દેટ વન થિંગ દેટ અટ્રેક્ટ્સ ધ મોસ્ટ, વન સિટી ઓર એની અધર ડેસ્ટિનેશન? આઈ થિંક એઝ અ સિટી આઈ લવ લંડન. ઓકે. આઈ હેવ સ્ટડીડ દેર એઝ વેલ. ઓકે. બટ સ્ટીલ જે સેન્ટ્રલ લંડનની જે વાઇબ છે, વેન યુ આર વોકિંગ અરાઉન્ડ ધોઝ સ્ટ્રીટ્સ, ઇઝ સમથિંગ દેટ વિલ કોલ યુ બેક અગેન એન્ડ અગેન. નાઇસ. In terms of beach destination, I think Maldives is though in some heat at the moment. Correct. But I always go back to Maldives. Maldives. Because imagining closing your eyes and
where you are standing, you are surrounded by 360 degrees of water. The turquoise blue water. The waters, clean waters. Yeah. And then you imagine on the world map where you are, there are thoda goosebumps, I guess. It's something spectacular, you know. And the kind of facilities they have developed. Correct. Real estate na ye apne to hospitality, hotel facilities nu pelu hoy. Correct. We have an eye for that. Right. And it's amazing setup there. Nice. What do you prefer, movies or OTT? Like going to the movie theaters or watching them on OTT? Frankly, none. You're not a movie buff? I don't see movies, I don't see OTT. Me, my family, we switch off TV once a month, maybe. Suvacha, that's amazing. That's very good to know. Yeah. So most of the time at home, we are with the kids. Okay, very nice. Name your best friend in the industry. I have a lot of friends in the industry, frankly speaking, so I cannot name one or two. But yeah, I am inspired, and I always be in touch with people who are doing something different and better than what I am, because it gives me an opportunity to learn, right. Adapt to their views. Right. So I try and be around people who are doing good in the industry. Right. So as another backup question to that question, name of a person or an organization that inspires you the most in the industry. Absolutely, Shekhar Bhai, Ganesh Housing. Very nice. The kind of vision he has and the kind of freedom also he gives when we take up something. He's a mentor to CREDAI. I'm the only Jakshay Bhai. Jakshay Bhai also amazing, inspirational person. I've learned a lot from him. Yeah. They both carry next level stretcher in the industry. Yes. Absolutely. Yes, yes. Your father to three kids. Are they more of dad's kids or mom's kids? Absolutely. One thing I have monopoly is that all three of them look like me. So I'm happy, because when people tell me, and I'm so happy about it. And I want to see Shaili Ben's expressions that time. She knows it. She's given in. Yeah. Because they look like me, that's a very taken accepted thing. Fact. Yeah. Nice. Yeah. And one message for Ahmedabad residents that you would like to give as a president of CREDAI. I think as a real estate developer first, second as a CREDAI president, on this platform, I would like to tell one point particularly for the Ahmedabadis. We as real estate developers, we are the face of any city. When we go to New York or when we go to London, to tyana je building hoy, any je fabric tame je hoy, e vision line tame pacha ho. Right. અને એ જ તમારી ઓળખ બની જતી હોય છે તમારા સિટીની. કરેક્ટ. એટલે ન્યુયોર્કમાં તમે બોલો એટલે સીધું મેનહટનના તમને સ્કાયસ્ક્રેપર જ દેખાય. કરેક્ટ. લંડનનું તમે વિચારવા જાઓ તો તમને એની પેલી ઓલ્ડ આખું જે કોલોનિયલ આર્કિટેક્ચર છે એ જ આવે. કરેક્ટ. સો વી આર ધ શેપર્સ ઓર ધ ક્રિએટર્સ, ઇમેજ ક્રિએટર્સ ઓફ ધ સિટી. રાઈટ. તો એઝ અ ડેવલપર આઈ અન્ડરસ્ટેન્ડ વેરી વેલ વોટ ઇમેજ ઇઝ એન્ડ વોટ વેલ્યુ ઇટ બ્રિંગ્સ ઓન ધ ટેબલ. અમદાવાદીઝ માટે મારે એક જ વસ્તુ કહેવી છે કે અમદાવાદ એઝ અ પેકેજ ઓર એઝ અ સિટીમાં એટલી બધી વસ્તુઓ છે, એટલી બધી વસ્તુ જે કદાચ ઇન્ડિયા અને વર્લ્ડના ભાગ્યે જ કોઈ શહેરમાં હશે, ઇન ટર્મ્સ ઓફ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ઇન ટર્મ્સ ઓફ ફેસિલિટીઝ, ઇન ટર્મ્સ ઓફ ઇઝ ઓફ લિવિંગ, ઇન ટર્મ્સ ઓફ બિઝનેસ એન્વાયરમેન્ટ, ઇન ટર્મ્સ ઓફ કોમ્યુટ ટુ એન્ડ ફ્રો ઇન એન્ડ અરાઉન્ડ ધ સિટી, સેફટી, બરાબર છે, સેફટી, સિક્યોરિટી, અફોર્ડેબિલિટી, કરેક્ટ, લિવેબિલિટી, અને ઘણી બધી વસ્તુ છે. આઈ કેન ગો ઓન એન્ડ ઓન. ફોર એક્ઝામ્પલ, પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર. કદાચ આપણે ગાડી વધારે યુઝ કરતા હોઈએ, પણ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જોવા જાઓ તો AMTS ની બસ છે. કરેક્ટ. પછી BRTS છે. કરેક્ટ. પછી મેટ્રો છે. ઇન ધ નેક્સ્ટ 2-3 યર્સ વિલ સી બુલેટ ટ્રેન. હવે ઇન્ડિયામાં કયું શહેર એવું છે જેની અંદર આટલા 4 લેવલ ઓફ ટ્રાન્સપોર્ટ છે? બહુ સાચી વાત. સો ઇન ટર્મ્સ ઓફ અમદાવાદ ઇઝ એઝ અ માસ તમે જોવા જાઓ તો અમદાવાદમાં જે વસ્તુ છે એ ભાગ્યે જ કોઈક શહેરમાં છે. બટ અમદાવાદ ઇઝ પોતે અને અમદાવાદ એઝ અ સિટી ની જે વેલ્યુ થવી જોઈએ ને નથી, ઇટ ઇઝ અંડર રેટેડ. રાઈટ. એટલે આઈ થિંક વી ઓલ અમદાવાદીઝ ઓર વી ઓલ ઓફ અસ હેઝ ટુ બી, વી આર બટ વી નેવર એક્સપ્રેસ, વી શુડ બી પ્રાઉડ અને વી શુડ બી વોકલ અબાઉટ ઇટ. અને મારું અમદાવાદ જે ભાવના છે એને એક નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ સુધી લઈ જવાનું તક છે હવે. રાઈટ. કારણ કે હવે ફ્યુચરમાં સ્પોર્ટ સિટી થવા જઈ રહ્યું છે ઇન્ડિયાનું. બરાબર. ગિફ્ટ ઇઝ bringing lot of traction internationally, nationally already. Correct. તો જ્યારે અમદાવાદ અને આવતા 10 વર્ષ અમદાવાદના જ છે આવું ડેવલપમેન્ટ થવાનું છે, તો સિટી નહીં, ઇન્ડિયા નહીં, આખું વર્લ્ડ અમદાવાદને જોશે. કરેક્ટ. તો આપણે જ આપણી વસ્તુનું પ્રાઇડ, આપણે જ આપણી વસ્તુને એઝ સિટીઝન્સ, એન્ડ દેટ ઇન્ક્લુડ્સ ક્લિનિનેસ, સિવિક સેન્સ, એવરીથિંગ,
પણ મારું અમદાવાદની ભાવનાને આપણે બધા એડેપ્ટ કરીને પ્રોપેલ નહીં કરીએ તો આજે પણ અંડર રેટેડ છે અને કાલે અંડર રેટેડ રહેશે તો મને ઘણું દુઃખ થશે. Now, this is a very, very profound message. I think all Ahmedabadis would agree to this, and probably and hopefully they will all act upon it as well. And as you said, that it's only pride that we can take for what Ahmedabad has to offer us as citizens of the city. And I really, really appreciate this message. Yeah. Rubai, thank you very much for spending time with us and coming to our office for this conversation. We are really, really thankful for this, and we have a small gesture. Thank you very thank much. Thank you. Thank you. My pleasure. So much. Thank you. Ladies and gentlemen, thank you for being with us again in this Trek Conversation. Please do follow us on our social media pages. The handles are The Real Estate Connect, TREC, both on Facebook and Instagram. Thank you and have a great day.